परंतु અત્યારે આપણી સાથે આવતીકાલના બજાર પર ચર્ચા કરવા માટે યજ્ઞેશ પટેલ ડોટ ઇનના યજ્ઞેશ પટેલ જોડાઈ ગયા છે. યજ્ઞેશજી, સ્વાગત આપનું સીએનબીસી બજારમાં, અને આપને સાલ મુબારક. સંવતનો પહેલો દિવસ હતો, પહેલું ટ્રેડિંગ સેશન હતું. આજથી નવેમ્બર સિરીઝની પણ શરૂઆત થઈ છે, પરંતુ દરેક ફ્રન્ટ પરથી આજે બજાર આપણને ખાસું એવું નબળું બંધ થતું દેખાયું છે. જોકે આજના દિવસમાં જે દિવસના નીચલા સ્તર હતા ત્યાંથી લગભગ 100-125 જેવી એક સારી એવી રિકવરી આપણને આવતી પણ જોવા મળી છે, એની પણ એક આપણે વાત કરીએ. પરંતુ ઓવરઓલ બજાર જે પ્રકારે આજે આપણને વીક રહેતું દેખાયું છે, હવે અહીંયાથી જો આખા નવેમ્બર સિરીઝ માટેની વાત કરીએ તો કઈ રેન્જને ધ્યાનમાં રાખશો? આવતીકાલ માટે કયા લેવલ ખાસ અહીંયાથી નિફ્ટીના ફ્રન્ટ પરથી વોચઆઉટ કરવાના રહેશે? અને નિફ્ટી બેંક માટે જે જાંગળી આપણને ઘટાડો થોડો ઓછો જોવા મળ્યો છે, એટલે લાગે છે તમને કે નિફ્ટી બેંક આવનારા દિવસોમાં સરપ્રાઇઝ કરી શકે? વેરી ગુડ ઇવનિંગ, હેપી ન્યુ યર નીરજભાઈ અને આપ સીએનબીસી બજાર ટીમ દર્શક મિત્રોને. ડેફિનેટલી આજે જોઈએ તો નિફ્ટી ઇન્ડેક્સમાં તમે કહ્યું એ પ્રમાણે બહુ ઇમ્પોર્ટન્ટ જે 23,000 અને 24,200 જે લેવલ્સ આપણે બ્રેક કર્યા છે, તો લાસ્ટ ઘણા ટ્રેડિંગ સેશનથી આપણે અહીંયા કન્ટિન્યુઅસલી હોલ્ડ કરી રહ્યા હતા. પરંતુ આજે એક ઇમ્પોર્ટન્ટ ડેટા જોઈએ તો ઓપન ઇન્ટરેસ્ટમાં પણ શોર્ટ બિલ્ડઅપ જોવા મળી રહ્યું છે, અને ઓવરઓલ આપણે જોઈએ તો એક ઇમ્પોર્ટન્ટ રેન્જ બ્રેક થઈ છે લાસ્ટ 5-6 ટ્રેડિંગ સેશનની, જે એક સંકેત આપી રહ્યા છે કે નિફ્ટી ઇન્ડેક્સમાં એક પોસિબિલિટી છે કે એક બેરિશ મોમેન્ટમ હજુ પણ રહી શકે છે. પરંતુ જે ક્લોઝિંગ છે ઓલમોસ્ટ 24,000 નજીક જ ક્લોઝિંગ જોવા મળી રહ્યું છે. પરંતુ નેક્સ્ટ ગોઈંગ ફોરવર્ડ 24,200 બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ બની રહેશે નિફ્ટી ઇન્ડેક્સ માટે, કારણ કે આપણે એ જ લેવલ્સથી નીચે વેચવાલી જોઈ છે. તો સેલ ઓન રાઇઝનું બજાર લાગી રહ્યું છે, અને જે રીતે ડેટા બિલ્ડઅપ જોવા મળી રહ્યો છે એ પ્રમાણે લાગી રહ્યું છે કે હજુ પણ એક મંદી કન્ટિન્યુ રહી શકે છે. તો નિફ્ટી ઇન્ડેક્સની અંદર આવતીકાલ માટે શોર્ટ સેલની સલાહ બની રહે છે. સ્ટોપ લોસ રાખવો જોઈએ 24,150, અને નીચે લક્ષ્યાંક 23,800 સુધીના એક પોસિબિલિટી છે. બેંક નિફ્ટીની તમે વાત કરી પ્રમાણે કમ્પેરેટિવલી ઓછી બેરિશ જણાઈ હતી આજના ટ્રેડિંગ સેશનમાં, જે રીતે નિફ્ટીમાં આપણને એક મોમેન્ટમ જોવા મળ્યું છે. પરંતુ અહીંયા પણ આપણે જોયો તો લાસ્ટ 2 ટ્રેડિંગ સેશન્સની રેન્જ બ્રેક થતા જોવા મળી છે લોઅર સાઈડ પર, અને 20 ડેઝ મૂવિંગ એવરેજને પણ આપણે નીચે બ્રેકઆઉટ કરી રહ્યા છે. તો એ જોતા એવું લાગી રહ્યું છે કે હજુ પણ બેંક નિફ્ટીમાં પણ એક નરમાશ રહી શકે છે. ઇમ્પોર્ટન્ટ રહેશે HDFC બેંકનું કાઉન્ટર, એમાં આપણને અગર કન્ટિન્યુ હજુ પણ વેચવાલી આગળ વધતા જોવા મળે છે. લેવલ સ્પેસિફિક વાત કરીએ HDFC બેંકમાં તો 1700 એ બહુ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. 1700 નીચે અગર આપણે સરકી જઈએ છે તો આપણને બેંક નિફ્ટીમાં પણ એક લોઅર સાઈડ મોમેન્ટમ જોવા મળી શકે છે. જે રીતે ઓપન ઇન્ટરેસ્ટના ડેટાની વાત કરીએ તો બેંક નિફ્ટીમાં આપણે જોઈએ તો લગભગ 51,500, 51,400 અને 51,300 આ લેવલ્સ પાસે શોર્ટ બિલ્ડઅપ જોવા મળી રહ્યું છે કોલના સ્ટ્રાઇક પ્રાઇસની અંદર. તો ગોઈંગ ફોરવર્ડ 51,300 થી 51,500 એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સનું કામ કરી શકે છે, અને નીચેમાં આપણે જોઈએ તો 51,000 પાસે એક માઇનર પુટની અંદર સેલિંગ જોવા મળી રહ્યું છે, જે ટેકો આપી શકે છે બેંક નિફ્ટીને માઇનરલી. પરંતુ જે રીતે પ્રાઇસ સ્ટ્રક્ચર છે અને જે રીતે મોમેન્ટમ બિલ્ડ જોવા મળી રહ્યું છે, તો બેંક નિફ્ટીમાં પણ ગોઈંગ ફોરવર્ડ શોર્ટ સેલની સલાહ બને છે નેક્સ્ટ ટ્રેડિંગ સેશન માટે. 51,400 સ્ટોપ લોસ રાખવાનો છે, અને નીચેમાં 50,800 સુધીના લક્ષ્યાંક એક્સપેક્ટેડ છે. એટલે જો મોમેન્ટમ અત્યારે થોડુંક નેગેટિવ બિલ્ડઅપ થઈ રહ્યું છે માર્કેટની અંદર, ખાસ કરીને નિફ્ટીની વાત કરીએ તો ઉછાળે વેચવાલીની સલાહ. 24,150 સ્ટોપ લોસ રાખો, નીચેમાં તમને 23,800 સુધીના એક લેવલ આવતા જોવા મળી શકે છે. એટલે ખાસ અહીંયા નિફ્ટી પર ધ્યાન રાખવાનું છે, અને નિફ્ટી બેંકમાં બધો જ દારોમદાર HDFC બેંક પર છે. જો 1700 લેવલ જળવાય છે તો થોડીક પોઝિટિવિટી આવશે, પરંતુ ત્યાં પણ આવતીકાલના સેશન માટે એક શોર્ટ સેલની જ સલાહ બનતી દેખાઈ રહી છે. 51,400 સ્ટોપ લોસ અને 50,800 ટાર્ગેટ માટે, એટલે અહીંયાથી ખાસ તમારે ફોકસ બંને પર રાખવાનો છે. ઉછાળે વેચવાલીની જ સલાહ હવેના માર્કેટમાં આપણે અહીંયાથી અપનાવવાની રહેશે. પરંતુ આગળ વધીએ, અને જે અન્ય એક્સપર્ટ આપણને નિફ્ટી પર કોલ આપી રહ્યા છે એના પર એક વખત નજર કરી લઈએ તો મોનાર્ક નેટવર્ક કેપિટલના અર્પણ શાહ ઘટાડે નિફ્ટીની ખરીદારીની સલાહ આપી રહ્યા છે. એમનું માનવું છે 23,950 આજુબાજુ જો નિફ્ટી આવતીકાલે આવે છે તો ચોક્કસથી ખરીદી કરવી જોઈએ. 23,800 સ્ટોપ લોસ અને 24,200 એક ટાર્ગેટ તમારે અહીંયાથી ધ્યાનમાં રાખવાના છે. જ્યારે બીજી તરફ શેરખાનના જતીન ગેડિયા પણ સેલ ઓન રાઇઝની જ આપણને રણનીતિ આપી રહ્યા છે. 24,050
ની આજુબાજુ આવે ત્યારે તમારે ઉછાળે વેચવાલી કરવાની છે. 23,900ના ટાર્ગેટ અને 24,150નો સ્ટોપ લોસ તમારે અહીંયાથી ધ્યાનમાં રાખવાનો છે. એટલે જો ત્રણે ત્રણ એક્સપર્ટ પાસેથી જે આપણને અત્યારે સલાહ મળતી દેખાઈ રહી છે એમાં નીચેમાં 23,800 ઉપરમાં 24,200 આ 400 પોઈન્ટની રેન્જની અંદર જ ખાસ કરીને તમારે ફોકસ રાખવાનું છે. એટલે જો ઉછાળો આવે છે તો વેચવાલી કરીને ચાલો, નીચેની તરફ 23,800નો સ્ટોપ લોસને ધ્યાનમાં રાખજો, અને ઘટાડો આવે છે તો તમારે નીચેથી ખરીદદારી કરવાની છે કે જ્યાં આગળ 24,200 માટેના લેવલ તમારા એક ખુલતા દેખાશે. એટલે આ રેન્જને તમારે ખાસ કરીને આવતીકાલે પ્લે આઉટ કરવાની છે, એટલે એના પર એક નજર ખાસ રાખજો.